तुलसीचा कडक शुरुआत जा सफलता निश्चित त्या। नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 5। આપની સાથે હું છું ઝરણા। વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન સામે અરજી કરાઈ છે। જિલ્લા શિક્ષણ અધિકારીએ કરી છે અરજી। વીપીએ માન્યતા પ્રાપ્ત સંસ્થા નથી, છતાં પણ વારંવાર ધરણા કરે છે। અરજીની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે। ક્રાઇમ બ્રાન્ચની રાવપુરા ઓફિસે આ અંગે નિવેદન લેવામાં આવ્યા છે। પેરેન્ટ્સ એસોસિએશનના હોદ્દેદારોના નિવેદન લેવાયા છે। राज्य में पोलिस सब इंस्पेक्टर की प्रीलिमिनरी परीक्षा आवतीकाले थवा जई रही है। सवारना 9 वाग्या थी 11 वाग्या सुधी उम्मीदवारों परीक्षा आपशे। गुजरात पीएसआई भर्ती बोर्ड ना अध्यक्ष विकास सहाये समग्र परीक्षा की प्रक्रिया अंगे पत्रकार परिषद योजीने कहूं कि 92,541 कॉल लेटर डाउनलॉड थया छे। परीक्षा ने लई बोर्ड द्वारा 75 पानानी एसओपी तैयार कराई छे, जेमां भर्ती अंगे तमाम प्रकार की माहिती आपवामां आवी छे। परीक्षा में कोई गैररीति न थाय अने पेपर फूटे नहीं तेनी तमाम तकेदारी रखाई छे। भर्ती बोर्ड द्वारा दरेक वर्गखंड में सीसीटीवी लगावामां आवे छे। परीक्षा केन्द्र में कोई मोबाइल के इंटरनेट माध्यम थी गैररीति न आचरे ते माटे गुजरात में प्रथमवार दरेक परीक्षा केन्द्र पर जामर लगावामां आव्युं छे, जेथी परीक्षा केन्द्रों पर मोबाइल अने इंटरनेट बंद रहेशे। पीएसआई भर्ती बोर्डे परीक्षाना प्रश्नपत्रों अने उत्तरवहीने लई जवा माटे पण जे वाहनों की व्यवस्था कराई छे ते तमाम वाहनों जीपीएस कनेक्टिविटी थी सज्ज रहेशे। राज्यना 312 केन्द्रों पर पीएसआई की प्रीलिमिनरी परीक्षा योजाशे। अमदावाद शहर और गांधीनगर अलग अलग केन्द्रों पर स्ट्रॉन्ग रूम थी आती काले सवारे समयसर केन्द्रों पर पहुँचवाड़ी व्यवस्था रूट मार्फते कर 77 रूट्स है। ये रूटनी जो गाड़ी है ये गाड़ियों में आप जीपीएस ट्रैकर लगा व्यवस्था करी है। दरेक गाड़ी में वायरलेस सेट की व्यवस्था करी है। जो वायरलेस सेट है यनी कंट्रोल रूमनी मेसेजेस नी आप ले थाय एना माटे कंट्रोल रूम खास एना माटे ज अलग थी उभु करवामां आव्युं छे। प्रथम वक्त गुजरात में दरेक वर्गखंड दरेक केन्द्र में आ वक्ते आपणे जैमर लगावानी व्यवस्था करी छे। ए जैमर लगावाथी परीक्षाना समय दरमियान मोबाइल कनेक्टिविटी अने इंटरनेट कनेक्टिविटी आ समय दरमियान केन्द्र पूरती वर्गखंड पूरती स्थगित थई जशे। बनासकांठा जिला पुलिस ने एक एवी एक माहिती मळी हती के परीक्षाओं में गैररीति करी कोई ने निमणूक अपावानी कोई छेतरपिंडी गैंग अत्यारे फरीथी कार्यरत थई छे। जे ध्याने लई अने इंटेलिजेंस गैदर कर्युं अने एना उपरथी कुल 4 लोको विरुद्ध बनासकांठा जिल्ला में पालनपुर में कुल 4 लोगों विरुद्ध में गुना दाखिल थया छे कि पोसई भर्ती बोर्ड तरफ थी तमाम व्यवस्थाओं करवामां आवी छे अने खूब पारदर्शक रीते अने खूब स्वच्छ रीते आ तमाम प्रक्रिया संपन्न करवामां आवशे। कोईपण व्यक्तिना कहेवाथी तमे एमां पड़ी नहीं जशो, छेतरवानी कंई जरूर नथी, कंई करशो ए नहीं। तो सरकारी परीक्षा में पास करावी अफवा नामे छेतरपिंडी आचराई। बनासकांठा पुलिसे छेतरपिंडी केस में 4 सामे फरियाद नोंधी छे। 4 आरोपी पैकी 2 झड़पाया छे, 2 नी शोधखोळ यथावत छे। कीर्ति परमार भरत चौधरी नामना आरोपी गिरफ्त में आया छे। 2018 में आवी ज मोडस ऑपरेंडी थी छेतरपिंडी कराई थी। उम्मीदवार पास थी 5,00,000 रूपया लईने छेतरपिंडी आचरी थी। शिक्षक की नौकरी सही सिक्कावाड़ो खोटो कॉल लेटर मोकलो हतो। छेतरपिंडी की जाण थता आरोपीए 2,50,000 परत कर्या हता। बाकीना पैसा न आपता पालनपुर पुलिस में थई हती फरियाद। केस्टो मास्टरमाइंड कीर्ति परमार होवानो पुलिसे दावो कर्यो छे। आवतीकाले पीएसआई नी परीक्षा में आरोपीओनी संडोवणी नहीं होवानु सामे आव्यु छे। मेन मास्टरमाइंड जो है वो पिडागड़ा गांव का कीर्ति परमार करके एक व्यक्ति है, जिनके ऊपर 2018 में भी ऐसा ही एक चीटिंग का मामला दाखिल हुआ था। उनकी एमओ जो है इस केस में ऐसी रहती है कि आपको परीक्षा नहीं देनी पड़ेगी, डायरेक्ट जो ऑर्डर है वो आपके घर पे आ जाएगा विदाउट गिविंग एनी एग्जाम, जो फरियादी है। और उन्होंने बताया कि एक कैफे के ऊपर उनकी मुलाकात हुई थी एक जो दूसरे आरोपी हैं भरत चौधरी के साथ, और उन्होंने इसका जिक्र किया कि इस हिसाब से पैसे देके आप बिना परीक्षा दिए मतलब कोई भी भर्ती आपकी हो सकती है। उसमें हमें पता चला कि 1 साल के पहले एक ये भरत चौधरी के ही रिलेटिव हैं प्रकाश चौधरी पेछड़ाल के, और उन्होंने 5,20,000 रुपये इस व्यक्ति को दिए थे। उसमें से 1,00,000 रुपया ऑनलाइन ट्रांजैक्शन
भरत भाई ने खुद किया था ये किटी के अकाउंट में, और बाकी की जो रकम थी वो उन्होंने कैश में दिया था और उसमें से 2.5 लाख रुपए उसने वापस भी किए। ये मैटर जो है वो 1 साल पहले की है, मतलब अभी जो कोई भविष्य में आने वाली है, 1 साल में ऐसी कोई बाबत इसकी ध्यान पे नहीं आई है कि इसने किसी एग्जाम के लिए ट्राई किया हो, और कल जो एग्जाम है या इवन भविष्य में जिनकी जाहिरात हो चुकी है ऐसे किसी एग्जाम के लिए इसने अभी ट्राई नहीं किया है। યુક્રેનમાં ચાલી રહેલા યુદ્ધની અસર પ્લાસ્ટિક ઉદ્યોગ પર પણ મોટા પ્રમાણમાં પડી રહી છે। પ્લાસ્ટિક બનાવવાના રો મટીરીયલ્સમાં ભાવ વધારો થયો છે। રાજકોટના ધોરાજીમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવનાર પ્લાસ્ટિક ઉદ્યોગના ઉદ્યોગકારો કહે છે કે યુક્રેનમાં થઈ રહેલા યુદ્ધના કારણે રો મટીરીયલમાં 15% વધારો જોવા મળ્યો છે, જેથી 450 કારખાનામાંથી 70% જેટલા કારખાના બંધ હાલતમાં છે, જેને લીધે પ્લાસ્ટિક ઉદ્યોગમાં કામ કરતા મજૂરોની હાલત કફોડી થવા લાગી છે। પ્લાસ્ટિક ઉદ્યોગના ઉદ્યોગકારોએ સરકાર પાસે રાહત પેકેજની માંગ કરી છે। રશિયા અને યુક્રેનનું યુદ્ધ થવાથી વર્જિન માલ મળવો બહુ મુશ્કેલ થઈ ગયો છે અને 10-10, 15-15 રૂપિયાનો વધારો આવેલ છે અને એમાં પણ મળતો નથી, તો અત્યારે અમારે કારખાના આપવામાં બહુ તકલીફ પડે છે અને માણસોનો રોજીરોટી આપવામાં પણ તકલીફ પડે છે। અમારા રોજગાર પૂરા થતા નથી, ઘર ગુજરાન બરાબર હાલતા નથી। પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓછામાં ઓછા 12-13 હજાર મજૂર છે ને બેકાર થઈ ગયા હાવ, અને 25-30% કારખાના હાલે એ કેવી રીતે હાલે, અઠવાડિયામાં 2-3 દિવસ હાલે, 2-3 દિવસ બંધ રહીએ, અમારા ઘર ગુજરાન હલાવવામાં બહુ પરિસ્થિતિ ખરાબ છે સાહેબ। રાજકોટ જિલ્લાની વાત કરીએ, રાજકોટ જિલ્લાના ધોરાજીના અંદરમાં જે 750 યુનિટ છે તે અત્યારે પ્રોસેસ થઈ રહ્યા હતા, તે અત્યારે 70% જેટલા કારખાના બંધ છે। આપને સીધા દ્રશ્ય બતાવીશ, દ્રશ્યમાં જોઈ શકો છો કે ધોરાજીની અંદરમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા જે પ્લાસ્ટિકના ઉદ્યોગો તે અત્યારે મૂંઝવણમાં મુકાઈ ગયા છે। જે કારખાના છે તે 450 કારખાના હતા, એ 450માં 70% યુનિટ બંધ છે અને 10 હજારથી વધારે મજૂરોની રોજીરોટી છીનવાઈ ગઈ છે। તેને લઈને જે કોરોના ચાલતો હતો, કોરોના અંદરમાં 3 વર્ષ તે કારખાના બંધ હતા અને હવે કોરોના નથી રહ્યો, તેને લઈને જે અત્યારે યુદ્ધ ચાલી રહ્યો છે, યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલી રહ્યો છે, તેને લઈને અત્યારે 70% જેટલા કારખાના બંધ છે અને 10 હજાર મજૂરોની રોજીરોટી છીનવાઈ ગઈ છે। મુનાફ બકાલી, ન્યૂઝ 18 ગુજરાતી, ધોરાજી। અરવલ્લીના બોડાસા નગરપાલિકામાં ફાયર વિભાગનું મહેકમ મંજૂર થયા બાદ અગાઉ 2 મહિના પહેલા બીજા તબક્કાની પરીક્ષા યોજાઈ હતી, જેનું પરિણામ બંધ કવરમાં મળ્યું હતું, પરંતુ વચેટિયાઓ દ્વારા ઉમેદવારો પાસે રૂપિયાની માંગણી થઈ હોવાનું પાલિકા પ્રમુખના ધ્યાને આવતા આ અંગે વડી કચેરીમાં લેખિત જાણ કરાઈ હતી। ઉમેદવારોના આર્થિક નુકસાન અને પાલિકાની છબી ન ખરડાય તે માટે પાલિકાની પસંદગી કમિટી દ્વારા ફાયર વિભાગની પરીક્ષા રદ કરવા અને પુનઃ પરીક્ષા લેવા માટે પાલિકાની પસંદગી સમિતિ દ્વારા પ્રાદેશિક કમિશનરની કચેરીને ઠરાવ મોકલ્યો હોવાનું પાલિકાના પ્રમુખે જણાવ્યું હતું। વચોટિયા કોઈ ઇસમો દ્વારા ઉમેદવારો પાસેથી પૈસાની માગણી થયેલ હોય એવું પ્રિન્ટ મીડિયા અને સમાચારપત્રો દ્વારા અમને જાણવામાં મળેલ, અને તે વિષય પર અમે અમારી વડી કચેરીમાં પણ લેખિતમાં આની જાણ કરેલ હતી। તેમ છતાં ઉમેદવારોને કોઈ આર્થિક નુકસાન ન થાય અને નગરપાલિકા કે નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ પર કોઈ બદનામી ન આવે તે હેતુથી પસંદગી સમિતિ દ્વારા એ પરીક્ષાને રદ કરી પુનઃ પરીક્ષા લેવા માટે અમે પ્રાદેશિક કમિશનરમાં ઠરાવ કરી અને મોકલી આપેલ છે। વાત કરીએ પાગલ પ્રેમીની, તો વલસાડના પાડીના પરિયા ગામમાં પ્રેમીએ પોતાના જ મામાની દીકરીનું અપહરણ કર્યું અને મામાના પરિવારજનો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ફરાર થઈ ગયો। પરિયાના માથાભારે સુનિલ પટેલ નામનો આ યુવક તેના જ મામાની દીકરી સાથે એકતરફી પ્રેમમાં ભાન ભૂલ્યો હતો અને મામાના ઘરે જઈને મામી અને મામા પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરી અને મામાની સગીર દીકરીનું અપહરણ કરી ફરાર થઈ ગયો હતો। આરોપી સગીરાને લઈ અને પરિયા ગામના છેવાડે આવેલા જંગલ વિસ્તારમાં ફરાર થઈ ગયો હતો। આથી તેને શોધવા વલસાડ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસકર્મીઓ મળી 150થી વધુ પોલીસકર્મીઓની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું। ભારે જહેમત બાદ સગીરાને હેમખેમ છોડાવવામાં સફળતા મળી છે, જોકે સનકી પ્રેમી હજુ પોલીસ પકડથી દૂર છે। એક સગીર વયની દીકરીનું તેના જ કુટુંબી ભાઈ થતા ઈસમ દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ અપહરણ કરતી વખતે જે સગીર વયની દીકરી હતી તેના માતા કાકા અને બહેનને પણ માર મારવામાં આવેલો અને અપહરણ કરી અને આ કુટુંબી ભાઈ તેને લઈને જતો રહેલો હતો। બોમ્બિંગ ચેકિંગ દરમિયાન આ જે ભોગ બનનાર બહેન છે તે એક ખેતરની બહારના ભાગેથી મળી આવેલી હતી અને અંદરના ભાગે આરોપી હોવાનું જાણી આવતા જુદી જુદી ટીમો બનાવી અને આ આરોપીની શોધખોળ કરવામાં આવી રહેલી છે।
અમદાવાદમાં બાળકોનું અપહરણ કરતી ગેંગનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે સમગ્ર બનાવની તપાસ સીસીટીવીના આધારે શરૂ કરી હતી, જેમાં પોલીસે માનવ તસ્કરીના ગુનામાં હાલ અમદાવાદ, મહેસાણા, વડોદરા અને હૈદરાબાદના મળીને 9 આરોપીઓની ધરપકડ કરી દીધી છે. પોલીસે સીસીટીવીમાં એક રિક્ષા મળી આવી હતી, જેને લઈ પોલીસે તપાસ કરતા 4 લોકોએ બાળકીનું અપહરણ કર્યું હોવાનો ખુલાસો કર્યો હતો. આરોપીઓ બાળકોનું અપહરણ કરી 2-3 લાખમાં વેચી દેતા હતા. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી કિંજલ અને વર્ષા સરોગસીના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. બાળકોનું અપહરણ કરતા હોવાનું સમગ્ર નેટવર્ક હૈદરાબાદ સુધી ફેલાયું છે. હાલ પોલીસે બાળકનો કબજો મેળવી તેના માતા પિતાને સોંપી દીધું છે. પોલીસે આરોપીઓને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ બાળકીનું અપહરણ કરીને આ ચારેય જણામાંથી વિજય પરમાર અને કિંજલ, એમણે બરોડામાં વર્ષા નામની વ્યક્તિનો કોન્ટેક્ટ કર્યો હતો. આ વર્ષા સખિયા અને અશ્વિન સખિયા નામના બંને વ્યક્તિઓએ ત્યારબાદ આ બાળકને બહાર આગળ તસ્કરી મુજબ આગળ વેચવાનું નક્કી કર્યું અને આ લોકો હૈદરાબાદમાં નંદિની નામની વ્યક્તિને મળ્યા હતા અને આ આખું ગેંગ ત્યાં જે ઓપરેટ કરી રહી હતી એમને આ બાળક એમણે 2 લાખ રૂપિયામાં વેચવાનું નક્કી કર્યું. વર્ષાએ 1,10,000 રૂપિયા કિંજલને આપેલા હતા અને આગળ એ લોકોએ 2 લાખ રૂપિયા મેળવેલા હતા. આ બાળકીનો કબજો અત્યારે લઈ લેવામાં આવ્યો છે અને એના માતા પિતાને અમે સોંપવાની કાર્યવાહી અમે ચાલુ રાખીએ છીએ. આણંદની સરદાર પટેલ યુનિવર્સિટીના કુલપતિની નિમણૂક રદ કરવાના સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે કહ્યું કે યુજીસીના નિયમોનું ઉલ્લંઘન થયું છે અને આ રીતે ઘણી યુનિવર્સિટીના કુલપતિને અસર થઈ શકે છે. 2006 તારીખ એટલા માટે કહું છું કે યુજીસીએ રેગ્યુલેશન 2006 બહાર પાડ્યા, જેનો અમલ ગુજરાત સરકારે લગભગ 2008 કર્યો. 2006 અને 2008 વચ્ચેની વાત છોડી દઈએ તો પણ 2008માં યુજીસીના રેગ્યુલેશન ગુજરાત સરકારે જે સ્વીકાર્યા એમાં બહુ સ્પષ્ટ જોગવાઈ હતી કુલપતિ કેવા હોવા જોઈએ. યુજીસીએ કીધું હતું કે 15 વર્ષના પ્રોફેસરનો અનુભવ, 10 વર્ષનો પ્રોફેસરનો અનુભવ અથવા એના સમકક્ષ સાયન્ટિસ્ટ હોય, એના સમકક્ષ વહીવટી અથવા સંશોધનનો અનુભવ હોય આવા વ્યક્તિઓને કુલપતિ બનાવવા જોઈએ. કમનસીબે ગુજરાત સરકારે છેલ્લા ઘણા બધા વર્ષોથી કુલપતિ કેવા બનાવવા એના માર્ગદર્શન મૂલ્યો બદલી નાખ્યા અને આ શિરીષ કુલકર્ણીની જે ઘટના બની છે આવા જ કુલપતિઓ આજની તારીખે કાર્યરત છે. આજે પણ જૂનાગઢની વાત કરીએ ચેતન ત્રિવેદી, એ પણ આ જ વ્યાખ્યામાં આવે. આજે પણ વાત કરીએ આંબેડકર યુનિવર્સિટીના અમી ઉપાધ્યાયની, એ પણ આ જ વ્યાખ્યામાં આવે. આજે વાત કરીએ હર્ષદ શાહ ચિલ્ડ્રન યુનિવર્સિટીના કુલપતિની, એ પણ આ જ વ્યાખ્યામાં આવે. આજે વાત કરીએ ટીચર યુનિવર્સિટીના કુલપતિ હર્ષદ પટેલની, એ પણ આ જ વ્યાખ્યામાં આવે. આવા અત્યારે ગુજરાતમાં અનેક કુલપતિઓ છે જેને આ સુપ્રીમ કોર્ટનો નિર્ણય આપોઆપ લાગુ પડે. રાજકોટમાં વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કેસમાં 9 આરોપીઓ પૈકી 3 આરોપીઓ પકડાયા છે. 4 દિવસ પહેલા જસ્તરના શ્રીનાચી ચોકમાં રહેતા એક પિતા પુત્રએ વ્યાજખોરોથી ત્રાસી આપઘાત કર્યો હતો. આપઘાત કરતા પહેલા રમેશભાઈ દેસાઈએ બડમલિયાએ પોતાના ભત્રીજાને ફોન કરીને છેલ્લી વાત કરી હતી. સમગ્ર બનાવની જાણ થતા પરિવારજનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બંનેને આપઘાતનો પ્રયાસ કરેલી હાલતમાં જોયા હતા. પરિવારજનો દ્વારા બંનેને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નિપજ્યું હતું. પિતા પુત્રને આપઘાત કરવા માટે મજબૂર કરનાર 9 આરોપીઓ સામે પોલીસે ફરિયાદ નોંધી હતી. જસદણ તાલુકાના કોઠી ગામ ખાતે એક પિતા પુત્રએ વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા પી પોતાની જિંદગી ટૂંકાવેલ હતી. ગુનાની તપાસ જસદણ પોસ્ટના પીઆઈ શ્રી કેજરાણા સંભાળી રહેલ છે. આ કામે કુલ 9 આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જે પૈકી કુલ 3 આરોપીને હાલ પકડવામાં આવેલ છે. જે આરોપીઓના નામ પોપટભાઈ અરજણભાઈ સુસરા, સલીમભાઈ હબીબભાઈ મીઠાણી તથા મૈપતભાઈ રાણાભાઈ અજાણા, આ 3 આરોપીઓ જસદણના અલગ અલગ વિસ્તારના છે. તેઓને અટક કરી તેમના રિમાન્ડ મેળવી આગળની તજવીજ જારીમાં છે તથા અન્ય આરોપીઓ શોધખોળ ચાલુ છે. બારડોલીમાં લંપટ તાંત્રિકની પોલીસે ધરપકડ કરી છે. મહિલાને ઘર વેચવા વિધિના બહાને વિધર્મી યુવકે વશમાં કરી શારીરિક અડપલા કર્યા. પોલીસે આ લંપટ તાંત્રિકની ધરપકડ કરી છે. લંપટ તાંત્રિકનો કુકર્મ બહાર આવતા લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પોતાનું ઘર વેચવા મહિલા તાંત્રિકના સંપર્કમાં આવી અને વિશ્વાસમાં લઈ ઘર વેચવા તાંત્રિક વિધિ કરવા જણાવ્યું હતું. મહિલાને વિધિ કરવા તલાવડી તેના ઘર ખાતે બોલાવી બંધ રૂમમાં ધુમાડો કર્યો અને મહિલાને ઊંડા શ્વાસ લેવાનું કહી તેના શરીરે સ્પર્શ કરવાનું શરૂ કર્યું હતું. જો કે મહિલા ગભરાઈને ત્યાંથી ભાગી છૂટી હતી. સમગ્ર ઘટના અંગે મહિલાના પરિવારે પોલીસ ફરિયાદ નોંધાવી. આ સમગ્ર મામલે લંપટ તાંત્રિકની ધરપકડ કરાઈ છે. બારડોલી ખાતે તલાવડી ખાતે રહેતા એક જે આરોપી જે છે
શાબીર બાપુ કરીને એમને ત્યાં એ વિધિ સંદર્ભે જાય છે અને વિધિ દરમિયાન એ જે ભોગ બનનાર સજેન્દ્ર ભાઈ સાથે આ કહેવાતા શાબીર બાપુ છે એમણે એમની છેડતી કરી અને આ વિધિ દરમિયાન એમની છેડતી થઈ છે અને ત્યાર પછી એમણે એમના ઘર મેળે બધી ચર્ચા કર્યા બાદ ફરિયાદ આપવા આવેલ છે અને ગુનો રજીસ્ટર થયેલ છે. તો આગળ જોઈશું અને સમાચારો તે પહેલા હાલ એક બ્રેક. બાર મારી તડપાવી કરીને કરી હતી હત્યા. 6 એપ્રિલ 2018માં નોંધાયેલા ગુનાનો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો હતો ભેદ. અમદાવાદના સુમેલ બિઝનેસ પાર્કમાં મારામારીની ઘટના. સિક્યોરિટી ગાર્ડે વેપારીને માર્યો માર. કાગડાપીઠ પોલીસે શરૂ કરી તપાસ. આણંદના વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની નિમણૂક રદ થતા શૈક્ષણિક જગતમાં ખળભળાટ. શિરીષ કુલકર્ણીની વાઇસ ચાન્સેલર તરીકે નિમણૂક થવા સામે અનેક સવાલો ઉભા થયા. સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અલ્પેશ પુરોહિત અને જાગૃત નાગરિક ગંભીરદાન ગઢવીએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી શિરીષ કુલકર્ણી વિરુદ્ધ પિટિશન દાખલ કરી નિમણૂકમાં યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના નિયમોનું ઉલ્લંઘન કર્યાનો આક્ષેપ. સુપ્રીમ કોર્ટમાં રીટ દાખલ થતા સુપ્રીમ કોર્ટે શિરીષ કુલકર્ણીને હોદ્દા પરથી દૂર કર્યા. કુલપતિની નિમણૂક રદ થતા અલ્પેશ પુરોહિત અને ટેકેદારોએ યુનિવર્સિટીમાં સરદાર સાહેબની પ્રતિમાને દૂધનો અભિષેક કરી ફટાકડા ફોડી ઉજવણી કરી. ખેડાના ડાકોરમાં પૂનમના મેળાને લઈને બેઠક. ડાકોર સર્કિટ હાઉસ ખાતે કલેક્ટરે કરી બેઠક. ડાકોર ટેમ્પલ કમિટી અને ડાકોર નગરપાલિકાને આપ્યા સૂચનો. ખેડા પોલીસ આરોગ્ય વિભાગ રોડ વિભાગ પાણી પુરવઠા સહિત તમામ વિભાગો સાથે બેઠક. આગામી હોળી પૂનમ મેળાના આયોજન માટે બેઠક. બસ સ્ટેન્ડ પદયાત્રીઓના રૂટ અને સુવિધાઓનું કર્યું નિરીક્ષણ. વડોદરામાં ગેરકાયદે દબાણો સામે મેયરની લાલ આંખ. મનપાની વડી કચેરી પાસે જ ગેરકાયદે દબાણો. દબાણ શાખાની કચેરી પાસે જ દબાણના આક્ષેપો. ખંડેરાવ માર્કેટ 4 રસ્તા પાસે દબાણકર્તાઓનો જમાવડો. મેયર કેઓર રોકડિયાએ સ્થળની લીધી મુલાકાત. મેયર રોકડિયાએ દબાણકર્તાઓને સૂચના આપી જો નિયમ વિરુદ્ધ જશે તો કાર્યવાહી થશે. મેયર સાથે કોર્પોરેટર્સ અને અધિકારીઓ પણ જોડાયા. ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક. જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ વિપુલ પટેલની ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે રાજેન્દ્રસિંહ પરમારની વરણી. 30 જાન્યુઆરીએ ચૂંટણીમાં ભાજપનો થયો હતો વિજય. સાબરકાંઠામાં 150 વર્ષ જૂની પાંજરાપોળમાં 116 ગાયોના મોત થતા મચ્યો હડકંપ. પાંજરાપોળના પ્રમુખનો ઢાંક પીછોડો. માત્ર 20-25 પશુઓના મોત થયાનું નિવેદન. જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ. ગાંધીનગર જિલ્લા ભાજપ પ્રભારીનો લૂલો બચાવ. જોકે સ્થાનિક ડોક્ટરે ગાયોના મોતનો સાચો આંકડો આપ્યો. ફૂડ પોઈઝનિંગથી મોત થયાનો પ્રાથમિક અંદાજ. મૃતક ગાયોને 20 ફૂટ ઊંડે જમીનમાં દાટી દેવાઈ. ગોધરાના લીલેસરા વિસ્તારમાં ઘોડાએ 2 રાહદારીઓને બચકા ભર્યા. ઘોડો વિફરતા રાહદારીઓને રહીશોમાં દોડધામ મચી. ઘોડાને હડકવાની અસર થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. ભરૂચના સાંસદ મનસુખ વસાવાના ગેરવર્તનને લઈ મામલતદાર એસોસિએશને લડી લેવાના મૂડમાં. જોકે કાયદા મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીની સમજાવટથી મામલતદાર એસોસિએશન માં સીએલ કરી પૂર્ણ. મામલતદાર એસોસિએશનના સત્તાધીશોએ કહ્યું કે સાંસદ પર કાર્યવાહી થાય તે માટે સંસદ અને કેન્દ્ર સરકાર સુધી રજૂઆત કરવામાં આવશે. સાંસદ મનસુખ વસાવા માફી માંગે તે માંગ પર મામલતદાર એસોસિએશન મક્કમ. અમદાવાદમાં એસટી નિગમના યુનિયને હડતાળ પર જવાની ચીમકી આપી. ટિકિટ વગર મુસાફરી કરતા લોકોની દાદાગીરી અને અધિક. સુહાના મસાલે બનાય પનીર મજેદાર. સુહાના મસાલે બનાય પનીર મજેદાર. વેલકમ બેક. ભાવનગર શહેરમાં એસ્ટેટ વિભાગ દ્વારા સિંચોળાની મંજૂરી માટેની અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ભાવનગર કોર્પોરેશન દ્વારા દર વર્ષે ગરમીની શરૂઆતથી શેરડીના સિંચોળાની મંજૂરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. છેલ્લા 2 વર્ષથી કોરોનાને કારણે સિંચોળાવાળાને પણ મુશ્કેલી વેઠવી પડી હતી. આ વર્ષ સારું જવાની આશા સાથે મંજૂરીની રાહ જોઈને બેઠા હતા. અંતે કમિશનર દ્વારા મંજૂરી અપાતા શેરડીના સિંચોળા હેતુ માટે હંગામી ધોરણે જગ્યા વપરાશની મંજૂરી અંગે સ્થળો નક્કી કરવા અરજી મંગાવવાની શરૂ કરી છે. 10 માર્ચ સુધી સિંચોળા માટે કોર્પોરેશનમાં અરજી કરી શકાશે. ગેરકાયદે સિંચોળા સામે તંત્રએ લાલ આંક કરતા મંજૂરી વગરના સિંચોળા જપ્ત કરવાની ચેતવણી આપી છે.
અત્યારે આ અરજીનું મારે ધ્યાને આવતા તાત્કાલિક અમે એમાં કાર્યવાહી પણ કરી છે. આજથી એ તમામ સિસોડા માટે અરજીઓ ફોર્મ મંગાવવાની અમે જાહેરાત કરી દીધી છે અને 10-3 સુધીમાં તમામ અરજીઓના ફોર્મ અમે સ્વીકારી રહ્યા છીએ. 10-3 ફોર્મ આવી ગયા પછી જો કોઈ એક જગ્યા માટે એકથી વધારે અરજી આવી હશે તો એમાં ડ્રો કરવામાં આવશે અને એક જગ્યા માટે એક અરજી આવી હશે તો એમને આગળની પ્રોસિજર તથા પૈસા ભરી તાત્કાલિક જગ્યા આપી દેવામાં આવશે. નાના નાના જે પોતાનું પેટિયું રળી ખાય છે એ પરિવારોને આવા ધંધા કરતા હોય છે અને એક દિવસમાં એને જીબીનું કનેક્શન પણ મળી જવું પડે, અહીંયા મંજૂરી પણ મળી જવી પડે, બંને એક દિવસમાં મળે. આ તો 20 દિવસ લાઇટમાં જાય, 20 દિવસ આમાં જાય. આ લોકો આ શાસકોને નબળાય છે. કલોલ નગરપાલિકા દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ પ્રોત્સાહક યોજના અંતર્ગત વેરા વસૂલાત વ્યાજમાફીમાં નવતર અભિગમ જાહેર કરવામાં આવ્યો છે. કોરોનાને કારણે ધંધા રોજગારને નુકસાન થવાથી ટેક્સ ભરવામાં રાહત અને વ્યાજમાં રાહત આપવાના નિર્ણયને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અત્યાર સુધી 124 લોકોએ નગરપાલિકામાં ટેક્સ ભરી વ્યાજમાં રાહતનો લાભ લીધો છે, જેમાં પાલિકાને 13,50,000ની આવક થઈ છે અને 8,50,000 વ્યાજ માફ કરવામાં આવ્યું છે. હાલ 45,000 જેટલા મિલકત ધારકો છે, જેમાંથી 24,000 લોકોએ મિલકત વેરો ભર્યો છે. બાકીના લોકોને નોટિસ આપવામાં આવ્યું છે. તેમને આ યોજનાનો લાભ પણ સમજાવવામાં આવશે. પ્રથમ દિવસે 124 જણાએ આ યોજનાનો લાભ લીધો હતો. એ પૈકી એ લોકોના 124 જણના 8.5 લાખ જેવી વ્યાજની રકમ માફ કરવામાં આવી છે અને આ પ્રમાણે વેરા વસૂલાતની કાર્યવાહી નગરપાલિકાની ચાલુ છે અને જે લાંબા ગાળાથી જે લોકો પૈસા નથી ભરતા એવાનો નગરપાલિકા તરફથી નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી છે અને હાલના સંજોગોમાં નવી સ્કીમમાં લાભ લેવા માટે પણ એમને સમજાવવા માટે માણસો મોકલવામાં આવે છે. વડોદરાના નવાપુરા, રબારીવાસ અને ગોદળિયાવાસમાં દૂષિત પાણીની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા સ્થાનિકોએ ભાજપ કોર્પોરેટર્સ અને પાલિકાની વડી કચેરીએ રજૂઆત કરી હતી, જેથી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલે સ્થળ પર દોડી આવ્યા હતા. વરસાદી કાંસુ ઢાંકણું ખોલતા અંદરથી વ્યાપક પ્રમાણમાં દેશી દારૂની ખાલી પોટલીઓ મળી આવી હતી, જેને ચેરમેને ખુદ બહાર કાઢી હતી. ડોક્ટર હિતેન્દ્ર પટેલે પ્રતિક્રિયા આપતા દૂષિત પાણીની સમસ્યા માટે પણ આ એક કારણ હોઈ શકે તેવું તેમણે જણાવ્યું હતું. વહેલી તકે દૂષિત પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ખાતરી પણ આપી છે. ગીર સોમનાથના ભવનાથ મેળા બાદ સાધુ સંતોનું સોમનાથમાં આગમન થયું. આવતીકાલે ત્રિવેણી સંગમ ખાતે સંતોનો મહાપ્રસાદ, મહાકાલી મંદિરે બપોરે સંતોનો મહાપ્રસાદ યોજાશે. સોમનાથ ત્રિવેણી સંગમમાં ભક્તિમય માહોલ જામી ચૂક્યો છે. મોટી સંખ્યામાં સાધુ સંતો સોમનાથ દાદાના દર્શન કરશે. દર્શન કરી સંતો પોતાના નિવાસસ્થાન ઉપર જશે. ઓપરેશન ગંગા હેઠળ યુક્રેનથી 137 જેટલા ગુજરાતના વિદ્યાર્થીઓને ગાંધીનગર લાવવામાં આવ્યા છે. યુક્રેન સરહદ વિસ્તારને અડીને આવેલા દેશોમાં ભારત સરકારના 4 મંત્રીઓને મોકલવામાં આવ્યા છે, જેમાંથી અલગ અલગ દેશોમાંથી ભારતના વિદ્યાર્થીઓને યુક્રેન બોર્ડરથી બહાર કાઢીને ભારત લાવવામાં આવી રહ્યા છે. દિલ્હીથી ગુજરાતના 137 વિદ્યાર્થીઓને વોલ્વો બસ મારફતે ગાંધીનગર ખાતે લાવવામાં આવ્યા હતા. શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે અત્યાર સુધીમાં ગુજરાતના 752 જેટલા વિદ્યાર્થીઓ વતન પરત આવ્યા છે. 752 જેટલા વિદ્યાર્થીઓ એ યુક્રેનમાંથી આવ્યા છે. ભારત સરકાર, નરેન્દ્રભાઈ, ભારતની તાકાત, ભારતના સંબંધો, સમગ્ર ભારતવાસીઓ રોજ પ્લેનો દ્વારા પોતાના વતનમાં ભારતમાં આવે છે. ત્યાંથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે ગુજરાતીઓ માટે વ્યવસ્થા કરી છે. તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. સુરતમાં માતા બાળકી પર દુષ્કર્મ બાદ હત્યાના કેસમાં આરોપી રામજા